હેલો ફ્રેન્ડ્સ, હું છું પલક. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. જ્યારે આપણે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારની વાનગીઓની વાત આવે ને, ત્યારે દરેક વિસ્તારની એક સ્પેશિયલ ફૂડ આઇટમ હોય. જેવી રીતે સુરતનો લોચો છે, રાજકોટના પેંડા છે, નડિયાદનું ચવાણું છે અને વડોદરાનું છે સેવ ઉસળ. અને આજે આપણા રસોડે વડોદરાનું સ્પેશિયલ સેવ ઉસળ શીખવાડવા માટે આપણી સાથે છે જાગૃતિ ચૌહાણ. આવો એમને બોલાવી લઈએ. કેમ છો જાગૃતિ? બસ મજામાં. કેમ છો પલક? એકદમ મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. થેન્ક યુ. આજે તમે ખાસ સ્પેશિયલ બરોડાનું સેવ ઉસળ શીખવાડવાના છો, તો એના માટે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે? ઠીક છે, ચલો આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. સેવ ઉસળ માટે સૌથી પહેલાં વટાણા લીધા છે આપણે, ખડા મસાલા છે, એમાં તમાલપત્ર છે, તેલ છે, લસણની ચટણી છે, લીલા મરચાં છે, લસણ છે, લીંબુ છે, ટામેટાની પ્યુરી લીધેલી છે, ચણાનો લોટ, સેવ ઉસળનો સ્પેશિયલ મસાલો છે, કોથમીર છે, ડુંગળી છે, ટામેટાં છે, સેવ છે, આપણા રૂટીનના બધા મસાલા છે અહીંયા, અને સર્વ કરવા માટે બન છે. ઓકે, તો વડોદરાનું સ્પેશિયલ સેવ ઉસળ બનવાનું છે, એના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીએ. ચોક્કસ. તો જાગૃતિ, સૌથી પહેલાં આપણે શું કરીશું? સૌથી પહેલાં આપણે એક પેન લીધું છે, ગેસ સ્ટાર્ટ કરીશું અને એમાં આપણે તેલ એડ કરીશું. સૌથી પહેલાં 4 થી 5 ચમચી જેટલું તેલ નાખવાનું છે આપણે એની અંદર. અત્યારે આપણે તેલ લઈ રહ્યા છે, પછી ઉપરથી જ્યારે તરી બનાવીશું એમાં પણ તેલ જશે, એટલે અત્યારે માપનું તેલ લેવાનું છે, બીકોઝ સેવ ઉસળ છે ને તરી વગર અધૂરું છે. બિલકુલ. હા, તો આપણે તરી બનાવીશું જેની. હવે આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું થોડુંક ક્રેક થાય એ પછી આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. મેં અહીંયા અડધી ચમચી હિંગ એડ કરી છે. ત્યાર પછી મેં 2 નંગ આખા લાલ મરચાં લીધા છે સૂકા, તેને મેં આવી રીતે તોડીને અંદર એડ કર્યા છે. ત્યાર પછી મેં 2 નંગ તમાલપત્ર લીધા છે, એને મેં એડ કર્યા છે. હવે એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. 2 નંગ લીલા મરચાં લીધા છે મેં, એને ઝીણા સમારેલા છે મેં. આ સરસ રીતે થઈ જાય ત્યાર પછી આપણે અહીંયા મેં 2 નંગ ડુંગળી લીધેલી છે, જેને મેં એકદમ ફાઇન ચોપ કરી લીધી છે, એ આપણે અંદર એડ કરીશું. ડુંગળી થોડી સતળાઈ જાય, થોડું પિંકિશ કલર એનો આવી જાય એટલે આપણે અંદર ટામેટા એડ કરીશું. ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે અને સંતળાઈ ગઈ છે. મેં અહીંયા 2 નંગ ટામેટા લીધા છે, એને મેં ફાઇન ચોપ કરીને લીધા છે. ટામેટાને પણ આપણે 1 થી 2 મિનિટ માટે કૂક કરી લઈશું. જ્યારે બરોડાની વાત આવે ને એની જોડે ફૂડ રિલેટ કરવું હોય તો સૌથી પહેલી વસ્તુ મગજમાં આવે સેવ ઉસળ. સેવ ઉસળ બરોડિયન ગમે ત્યારે સવારે, બપોરે, સાંજે સેવ ઉસળ ખાઈ શકાય. અને સેવ ઉસળ છે ને એક ફૂલ મીલ કહેવાય કે તમે ખાઈ લો તો તમારું પેટ વ્યવસ્થિત ભરાઈ જાય છે, અને નાસ્તામાં પણ ખાઓ કે રાત્રે પણ ખાઓ. હા, જે રીતે તમે કીધું, બરોડામાં જો તમે જાઓ એટલે સવારે તમે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધી લોકો સેવ ઉસળ ખાતા હોય છે. મળે એટલે એના માટેનો કોઈ ટાઈમ નથી, એ ગમે ત્યારે બરોડિયન સેવ ઉસળ ખાઈ શકે છે. હવે મેં અહીંયા 1/2 ટીસ્પૂન હળદર લીધી છે અને એક મોટી ચમચી લસણની પેસ્ટ લીધી છે મેં અહીંયા. એટલે જે આપણે નોર્મલ લસણની ચટણી બનાવતા હોઈએ, હા, આપણે જે નોર્મલ લસણની ચટણી બનાવીએ છીએ એ જ બનાવી છે અહીંયા. હવે મેં એક બાઉલ લીધો છે અને હું આ ચણાની લોટની સ્લરી બનાવીશ, જે આપણે આની અંદર એડ કરવાનું છે. મેં અહીંયા 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એટલે આશરે 2 ચમચી જેટલો હશે એ. તેની અંદર હું પાણી એડ કરીશ અત્યારે જરૂર મુજબ, અને આ વિસ્કથી હું એને સરસ રીતે હલાવી લઈશ, એની એક સ્લરી બનાવી લઈશ. ઓકે, એનાથી એક થિકનેસ આવશે. હા, અને જ્યારે તમે એને પાઉં સાથે ખાશો ને ત્યારે એનો ટેસ્ટ પણ સરસ આવશે. મારી સ્લરી બની ગઈ છે. હું અહીંયા 1 બાઉલ જેટલું પાણી એડ કરીશ આની અંદર. ઓકે, જે આપણે આમાં એડ કરવાનું છે.
એટલે જે અંદર એડ કરવાનું છે એટલું પાણી આમાં જ આપણે બનાવીને લઈ લેવાનું. અને જો તમને થિકનેસ વધારે લાગે આ કુક થતા તો તમે એક્સ્ટ્રા પાણી પણ અંદર એડ કરી શકો છો. એટલે આમ ઇન જનરલ એનું ટેક્સચર થોડું વોટરી જ હોય છે, પણ પછી તમને જેવી રીતે ભાવતું હોય એવી રીતે તમે લઈ શકો છો. હું બધું જ અંદર એડ કરી રહી છું અત્યારે. આ બનાવો ત્યારે અંદર લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આને આપણે ધીમા ગેસે થોડી વાર ઉકાળવાનું છે, એટલે અંદરથી જે ચણાનો લોટ આપણે કાચો એડ કર્યો છે ને સરસ રીતે કૂક થઈ જશે. હવે આ મેં વટાણા લીધા છે, 100 ગ્રામ જેટલા વટાણા હતા એને મેં ઓવરનાઇટ પલાળી અંદર મીઠું નાખેલું છે અને એને બાફી લીધા છે 2 થી 3 વિસલ મારીને. અને એ વટાણા હવે હું આની અંદર એડ કરવા જઈ રહી છું. આપણે સફેદ વટાણા લીધા. હા, આમાં સફેદ વટાણા જ હોય છે સેવસળમાં. અને આને કોન્સ્ટન્ટલી હલાવતા રહેવાનું છે. વચ્ચે તમે નહીં હલાવો તો ચણાનો લોટ છે બેસી જશે. ઓકે. હવે હું આની અંદર સેવસળનો જે મસાલો આવે છે એ મેં આશરે 2 ચમચી લીધો છે, એ હું અંદર એડ કરી દઈશ. જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે સેવસળનો મસાલો. અહીંયા મારું સેવસળ થોડું ઘાટું થઈ ગયું છે, હું આમાં થોડું પાણી એડ કરીશ હજુ. હવે હું આની અંદર મીઠું છે એઝ પર ટેસ્ટ એડ કરીશ. આપણે બાફવામાં પણ મીઠું લીધું છે. હા, બાફવામાં વટાણામાં મીઠું લીધેલું છે. અને આ 2 ચમચી લીંબુનો રસ છે જે હું એમાં એડ કરી દઈશ અત્યારે. હવે આનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે અને હવે આપણે 3 થી 4 મિનિટ માટે સરસ રીતે ઉકાળી લઈશું. સેવસળમાં મેઇન વસ્તુ એ જ છે કે જેટલો રગડો ઉકળશે વ્યવસ્થિત એટલો જ એનો ટેસ્ટ બેસી જશે અંદર અને એટલો ટેસ્ટ વધારે આવશે. ટેસ્ટ એનો ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તરી બનાવવા માટે એક પેન લઈશું. તેમાં સૌથી પ્રથમ આપણે 5 થી 6 ચમચી જેટલું તેલ એડ કરીશું. તરીમાં તેલ જ ઉપર દેખાય અને એની જે લાલાશ હોય એના લીધે જ એનું જે ઉપરનું નાખવાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એટલે મેઇન વસ્તુ તો એ છે કે તમે આ જે આપણો રગડો છે સેવસળ જે છે એને તમે જેટલું કહેવાય ને માઇલ્ડ રાખો એટલું રાખી શકો જે બધા જ એવી રીતે ખાઈ શકે. બધા જ ખાઈ શકે. અને એની ઉપર જેને જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે તરી લઈ શકે. સાચી વાત છે. તેલ ગરમ થાય એટલે મેં અહીંયા 10 થી 12 કળી લસણ ફોલી અને એને ચોપ કરી લીધેલું છે, એ આપણે એડ કરીશું. ત્યારબાદ મેં આ 1 ટામેટો છે તેને છીણી અને એનો પલ્પ કાઢેલો છે, એ આપણે એમાં એડ કરીશું. થોડી થિકનેસ માટે આપણે ટોમેટો અંદર એડ કર્યું છે. ટામેટાને તેલની અંદર થોડી વાર કૂક કરવાનું કે જ્યાં સુધી એનું પાણી જે છે એ બળી ના જાય ત્યાં સુધીને. એઝ પર ટેસ્ટ એમાં પણ આપણે સોલ્ટ એડ કરી દઈશું. હવે આ સરસ રીતે કૂક થઈ ગયા છે ટામેટા. હવે આપણે એની અંદર 2 ચમચી જેટલું લાલ મરચું એડ કરવાનું છે. અગેન આને તમે જેટલું તીખી કરવી હોય એ તમે વધારે ઓછું કરી શકો છો તમે. સરસ રીતે તમે એને હલાવી દો. ખૂબ જ સરસ કલર આવી ગયો છે એનો. આ સ્ટેજ પર જ્યારે તમે આ બનાવો ત્યારે એની અંદર તમારે છે ને પાણી એડ કરવાનું છે 3 થી 4 ચમચી જેટલું, જેથી કરીને મસાલા જે લાલ મરચું છે બળી ના જાય અને થોડીક સ્લરી જેવી થઈ જાય. હવે જ્યાં સુધી ને પાણી થોડોક ભાગ બળી જાય ત્યાં સુધી ને 1 થી 2 મિનિટ માટે આપણે કૂક કરી લઈશું. ઓકે. અને એક બાજુ આપણો રગડો પણ તૈયાર. આપણે રગડો પણ ચેક કરી લઈશું કે આપણો રગડો સરસ રીતે ઉકળી રહ્યો છે. એની થિકનેસ આવી રીતે હોય છે. હવે જે આપણી ચટણી છે એમાં સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. ઓકે. સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. ઓકે. હવે આપણે છે ને એને સર્વિંગ પ્લેટમાં સેવ કરીશું. સર્વ કરવા માટે આપણે એક બાઉલ લીધો છે.
ઉપરથી આપણે થોડીક ઓનિયન એડ કરીશું, થોડાક કોથમીર છે તે એડ કરીશું આપણે એમાં, અને ખાસ એની જે આપણે તરી બનાવી છે એ આપણે એડ કરીશું. હવે બરોડાનું સ્પેશિયલ સેવસળ ખાવા માટે છે બરોડા જવાની જરૂર નથી, ઘરે આ જ રીતે બનાવો તો સેમ ટેસ્ટ આવી જશે. સાચી વાત છે, અને તમે એની ટાઈમ એને બનાવીને ખાઈ શકો છો. એમાં બહુ વધારે ઇન્ગ્રીડિયન્ટ્સ પણ યુઝ નથી થતા. જો તમે વિન્ટરમાં બનાવતા હોય ને તો તમે સૂકા વટાણા છે તેની જગ્યાએ તમે લીલા વટાણા પણ યુઝ કરી શકો છો, તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. હવે મેં આ સેવસળને સ્પેશિયલ સેવસળની જે જાડી સેવ આવે છે એ એની તરી અને પાઉં સાથે સર્વ કર્યું છે અહીંયા એને. તો તૈયાર છે આપણું સ્પેશિયલ બરોડિયન સેવસળ. તો તમે પણ આજે આપણા રસોડે બનાવેલું ખાસ બરોડિયન સેવસળ છે એ તમારા રસોડે પણ બનાવો, અને તમને કેવું લાગ્યું અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો, અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. જાગૃતિ, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને ખાસ બરોડાનું સ્પેશિયલ સેવસળ શીખવ્યું એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આ ગિફ્ટ. થેન્ક યુ સો મચ ફોર ધીસ વન્ડરફુલ ગિફ્ટ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.